આજે આપણે એક મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી 241. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ટોટલ માહિતી હું તમને આપી દઈશ. શૈલેષભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો, વિડીયો બને એટલો શેર કરો જેથી બીજા ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર લેવું હોય તો આસાનીથી મળી શકે. વિડીયો શેર કરવો તે સાવ મફત છે. મેસી 241 ફર્ગુસન ટ્રેક્ટર છે. શૈલેષભાઈને તાત્કાલિક વેચી દેવાનું છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2013ના મોડલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા જોવા મળશે. કંપનીનો કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. ફૂલ એકદમ સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. એકદમ ઓછું ચલાવેલું, કંઈ પણ સડો નથી. એકદમ સારી રીતના સાચવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ શૈલેષભાઈનું ટ્રેક્ટર રૂબરૂ કન્ડિશન ચેક કરી સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. ટોટલ જવાબદારી લેવામાં આવે છે આ ટ્રેક્ટરની શૈલેષભાઈ દ્વારા. ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર છે. 2013ના મોડલનું ટ્રેક્ટર આખું કંપની કન્ડિશનમાં જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો 4 લાખ કિંમત રાખેલી છે ટ્રેક્ટરની. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો શૈલેષભાઈનું ટ્રેક્ટર જિલ્લો મહેસાણા, તાલુકો સિહોર અને વડનગર ગામે જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ શૈલેષભાઈના નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી અને મને વોટ્સએપ મેસેજ કરજો. હું શૈલેષભાઈના નંબર પ્રોવાઈડ કરાવી આપીશ. શૈલેષભાઈ નામ હશે. 63 5 38 વાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.